ઘનશ્યામ મહારાજને લેવા. પછી ઘનશ્યામ મહારાજ ને પછી રામ પ્રતાપભાઈ કીધા તા ચાલો ઘરે મમ્મી બોલાવે છે. એટલે મહારાજ કીધા અહીંયા કથા પતી જાય પછી આવું. એટલે પછી બીજા ને ત્યારે પછી કીધા તા મહારાજ બીજા ટેમ્પલે જવાનું. એટલે પછી રામ પ્રતાપભાઈ બીજા ટેમ્પલે દર્શન કરવા ગયા હતા. એટલે પછી અહીંયા બી હતા ઘનશ્યામ મહારાજ. એટલે પછી રામ પ્રતાપભાઈ કીધા હતા મહારાજ ચાલો ઘરે. પણ પછી મહારાજ કીધા હતા આ કથા પતી જાય પછી હું આવું ઘરે. એટલે પછી મહારાજ કીધા હતા બીજા ટેમ્પલે જવાનું. એટલે શિવ ટેમ્પલે ગયા હતા. ને પછી રામ પ્રતાપભાઈ જોયા હતા ત્યાં બી ઘનશ્યામ મહારાજ હતા. એટલે પછી મહારાજ કીધા પછી કીધા હતા ચાલો ઘરે. એટલે પછી મહારાજ કીધા હતા કથા પતી જાય પછી જાય. ને પછી મહારાજ કીધા હતા તમે જાઓ પાછું હનુમાનગઢીએ. એટલે પછી દોડતા હનુમાનગઢીએ ગયા હતા. એટલે પછી એની પહેલાં ન્યા હતા મહારાજ હનુમાનગઢીએ. એટલે પછી કથા પતી ગઈ ત્યારે કીધા હતા મહારાજ ચાલો ઘરે. સજાનંદ સ્વામી મહારાજની જય. સરસ સરસ. જો આ એક દિવસની તૈયારી છે. હજી ઘરે બોલવું, એક બે જણા બોલવું, બે ત્રણ જણા હોય ને બોલીએ તો પરફેક્ટ બોલે છે. પણ સ્ટેજ ઉપર ચડીને બધાની સામે ચહેરા ઉપર જોઈને બોલવું એટલે બધું ભૂલાઈ જાય. પણ સરસ નાના ઘનશ્યામ મહારાજની સ્ટોરી કીધી કે ઘનશ્યામ મહારાજ બધી જગ્યાએ અલગ અલગ જગ્યાએ દર્શન કરવા રામ પ્રતાપભાઈ અને ઈચ્છારામ દર્શન કરતા હતા. તો કીધું થોડીક વાર કથા સાંભળું છું, તમે બીજે દર્શન કરતા હો તો તે બધી જગ્યાએ મહારાજના અલગ અલગ સ્વરૂપ દેખાણા. મહારાજે એવું ચરિત્ર કર્યું એનું ભાઈએ દર્શન તમને કીધું. ત્યારબાદ હવે આરવ આવશે. આરવ આવી અને ઓકે એ પહેલાં અમારે નાનો બાળક આવે છે બધા કરતા વરણી. તાળી પાડો બધા ત્યાં. હાલ હાલ. હવે આરવ પધાર છે. આરવ આવી અને ડિવોશનલ સર્વિસ માટેની સ્ટોરી કહેશે. આરવ. જય સ્વામિનારાયણ. મારું નામ આરવ છે. હું આજે સ્ટોરી બોલવાનું. When the Gada temple was to be built, stones were required in its foundation. Sriji Maharaj ordered, there are many stones on the river bank. Everyone should go to the river, take a holy dip, and bring one stone each. Sriji Maharaj was not one who commanded service of his devotees. While he himself remained seated on a comfortable seat, Sriji Maharaj himself would follow his own orders. Whenever he went to the Gela temple, he would take a bath in the morning and evening. He returned with a heavy stone on his head. The santos and disciplines requested, Maharaj, you please take a rest. We'll do your work. Maharaj said, so do you think this is my work? No, this is God's work. This is the work of a temple. I'm just doing my part. Thus, Sriji Maharaj did not leave the work aside. The santos and disciplines bowed and mentally when Maharaj returned with a heavy stone on his head, they would exclaim,
O Shree Maharaj appears so divine with the heavy stone on his head. There are many instances like the one in Mangalore when Shree Maharaj, along with his devotees and saints, overtook the task of digging and clean the pool. Shree Maharaj himself dug and cleaned and had his hands dirty. Shree Maharaj was not an ordinary man of this world. He was a god. As such, there is no wonder. Seva to Bhagwan and saints cleans our hearts, which we should fill with devotion. સરસ સરસ આજે આદિએ સરસ મજાની સ્ટોરી સંભળાવી. હવે ત્યારબાદ આપણે હર્ષ અને યશ બંને આવી અને ઘનશ્યામ ચરિત્ર છે મસ્ત માઇન્ડ ઓફ લાઇક મંકી. સજાનંદ સ્વામી મહારાજની જય. મારું નામ છે યશ મારું નામ છે હર્ષ. અને આપણે એક સ્વામીની વાત કહેવાના છે. સ્વામિનારાયણ હરે સ્વામિનારાયણ હરે. સ્વામીએ કીધું છે કેટલાકને મન રમાડે છે અને કેટલાક મનને રમાડે છે. એ આ ગુણાતીતાનંદ સ્વામીની એક વાત છે. હવે આપણે એક ચરિત્ર કહેવાના છે. એક છોકરો એક ખેદિત વડતાલમાં હતો અને એને છીબરાનું ફાર્મ હતું. એનો છોકરો કીધું એ ચીબરું પાકીને મહારાજને લઈ જવાનું છે. જ્યારે ચીબરું પાકી ગયું ત્યારે એને મહારાજની પાસે લઈ જતો હતો. ચાલતા ચાલતા મનમાં વિચાર આવ્યો કે આ ચીબડુંનું સુગંધ સરસ આવે છે, લાઈને હું ખાઈ જાઉં. બીજો વિચાર આવ્યો ના આ મહારાજની માટે છે. ચાલતો મનમાં રાખીને ગયો. ચાલીને એને મનમાં બીજા વિચાર આવ્યો, ભગવાનને આટલા બધા હરિભક્તો છે અને મારું આટલું ચીબડું કેટલું ગણાશે એમની માટે. લઈને એને ખાઈ જવું હતું. પછી એ સભામાં આવી ગયો. સભામાં આવીને એને ચીબડો ઢોલિયા ઉપર મૂકીને મહારાજના દંડવત કર્યા. મહારાજ સમારીને એક પીસ લઈને ખાઈ દીધું. બીજું પ્રસાદમાં આપ્યું. પછી મહારાજ બોલ્યા છે કે આ છોકરો મન જીતીને આવ્યો છે, એટલે હું મારા સંતો સાથે લઈ જઈશ. મહારાજ એ પણ કીધું છે આ છોકરો દેવા કરતાં મોટો છે. શાસ્ત્રી મહારાજની એક વાત છે કે આપણું મન માકડા જેવું છે, 5 મિનિટ સ્ટીલ ના રહે. જય સ્વામિનારાયણ. જય સ્વામિનારાયણ. સરસ સરસ ગુડ આભાર. આ બંને બાળકોએ ખાલી એક દિવસ પહેલાંની તૈયારી કરી હતી અને સરસ બોલ્યા છે. ખાસ એને તાળીથી વધાવજો. અને બીજી વાર હવે આપણે બીજો એક બાળક છે ધ્રુવીન, તે આવીને જીવબા વિશેનું ડિવોશન છે તો એની વાત કરશે. આવો ધ્રુવીનભાઈ. જય સ્વામિનારાયણ. મારું નામ ધ્રુવીન છે. આજે devotion of જીવુબાની story કહીશ. Jivuba was the oldest daughter of Ibal Khachar. One day, Ibal and the sister of Dada Khachar. One day, Ibal Khachar asked Jivuba, why do you pray to Bhagwan so much? You're young. Jivuba replied, praying to Bhagwan is good. Ibal Khachar said, worship is no more than metal. Jivuba said, worship is Bhagwan himself. Ibal Khachar was surprised and awarded Jivuba. Jivuba told another story to Ibal Khachar. He got a bowl of milk and gave it to Swaminarayan. She went somewhere and came back. The milk was gone. And then Ibal Khachar was very surprised of the devotion of Jivuba. Jai Swaminarayan. સરસ સરસ.
ત્યારબાદ સ્વામીની વાતો લઈ અને ખાસ બાલસભામાં નથી પણ આજે પહેલો દિવસ જ છે. હર્ષભાઈ છે આ પહેલી વાર સ્ટેજ ઉપર, અને આમ તો કહેવાય ને એક દિવસની જ પ્રેક્ટિસ છે, અને આજે આવી અને આપણને સ્વામીની વાત સંભળાવશે. હર્ષ. Hi guys, my name is Harsh and I'm going to say slow for you guys. Tamve namata chapita tumi Tamve namata chapita tameva Tame namando jasakha tameva Tame vidya Dharanam tameva Tame sanam mama devam. Now I say translation for you guys. O Supreme Lord, Gansam Maharaj, only you are like mother, father, brother, and friend to me. You're my education and my wealth. Oh Lord, you are everything to me. Only you. Jai Swaminarayan. સરસ સરસ. શ્લોકા અને તેના વિશે સમજી લઈએ ભાઈ. હવે નાની નાની બાલિકાઓ છે તો બેન ત્યાંથી ઊભા થઈ અને બાલિકાઓને આહૃત કરશે. જય સ્વામિનારાયણ. આપણે બધા જાણીએ છીએ કે મહારાજ વખતે મહિલા ભક્તો મહારાજને જુદી જુદી રીતે ખૂબ જ રાજી કરતા. તો હવે આપણે સાંભળીશું સ્વામીની વાતો બાય આર્યા. સબરને મારા જય સ્વામિનારાયણ. મારું નામ આર્યા પટેલ છે. આજે હું એક સ્ટોરી કહાની છું. એક દિવસ પથરી ઉપર એક રાક્ષસ હતો. એમનું નામ હતું હિરણ્યકશ્યપ. જેને ભગવાનનું નામ લે એને પનિષિત કરતો હતો. એમની સાથે એક છોકરો હતો. એમનું નામ હતું પ્રહલાદ. નાનાથી એ નારાયણ ભગવાનનું નામ લેતો હતો, જે એમના પિતાજીને ગમતું નહોતું. એક દિવસ પ્રહલાદને પિતાજીએ કહ્યું, તમે પ્રહલાદને માઉન્ટેન ઉપરથી નીચે રાખો. ત્યારે સૈનિકો પ્રહલાદને માઉન્ટેન ઉપરથી નીચે રાખી દીધા. સૈનિકોને એવું લાગ્યું પ્રહલાદ મરી ગયા, પણ પ્રહલાદ નારાયણ નારાયણ નીચે કરતા ગયા એ બચી ગયા. ત્યારે સૈનિકો ઘરે ગયા. ત્યારે એમને જોયું પ્રહલાદ તૈયાર પહેલા આવી ગયા હતા. એનાથી પ્રહલાદના પિતાજી બહુ ગુસ્સે થયા. પછી હિરણ્યકશ્યપ એમના સૈનિકોને કહ્યું, તમે પ્રહલાદને એલિફન્ટ નીચે મૂકી લો. પછી સૈનિકોને પ્રહલાદને એલિફન્ટ નીચે મૂકી લીધા. એલિફન્ટ 1, 2, 3, 4 ગયા, પણ પ્રહલાદને કશું ના થયું. એનાથી હિરણ્યકશ્યપ ફરીથી ગુસ્સે થયા. ત્યારે જ
એમની એક બેન, એમનું નામ હતું હોલિકા. એને એડાવી. એનું એવું વર્તન હતું જે ફાયર એને બર્ન ના કરી શકે. તો પછી હરણકશ્યપ હોલિકાને વાત કરી, ફલાને તારા ખોળામાં બેસાઈને ફાયરમાં બેસી જા. ત્યારે હોલિકા ફલાના ખોળામાં બેસાઈને ફાયર ઉપર બેસી ગઈ. પણ હોલિકા પણ થઈ ગઈ and પ્રહલાદ બચી ગયો. પછી હરણકશ્યપ બહુ ગુસ્સે થયો. પછી હરણકશ્યપને કહ્યું, તારા ભગવાન બળે છે? ત્યારે પ્રહલાદે પૂછ્યું, હા. તારા બદલે આ પેવરમાં વધશે? ત્યારે પ્રહલાદે પૂછ્યું, હા. તો પછી હરણકશ્યપને એ પેવરને બહુ ગરમ કર્યું. એ પછી પ્રહલાદે પૂછ્યું, આ હગ કરી દે. ત્યારે પ્રહલાદ નારાયણ કરતા હગ કરી લીધું. એમ પ્રહલાદને કશું ના થયું. એટલે હરણકશ્યપ મેડ થયા. એટલે એમની તલવાર કાઢી. ત્યાં જ નરસિંહ ભગવાન પેવરમાંથી નીકળ્યા. હરણ્યકશ્યપને લઈને એમના નેલ્સથી મારી લીધા. નરસિંહ ભગવાન ખુશ થયા. એટલે પ્રહલાદને એમના ખોળામાં બેસાડીને પૂછ્યું, તમને શું જોવે છે? ત્યારે પ્રહલાદે પૂછ્યું, મને બેડ ઇવલ્સથી મને બચાવજો અને મને એવું આશીર્વાદ આપજો તમારી સેવા કરી શકું. જય સ્વામિનારાયણ. હવે આપણે સાંભળીશું સ્વામીની વાતો બાય આર્ના. સામાન્ય માનવ છે સ્વામિનારાયણ. મારું નામ આર્ના છે અને આજે હું એક સ્વામીની વાત કહીશ. જો કોઈની જોડે $1 million હોય અને એમાંથી $1 ખોવાઈ જાય તો એની ગણતરીમાં નથી આવતી. તેવી જ રીતે જેને ભગવાનનો મહિમા સમજાય તેને બીજી કોઈ વાતની ગણતરીમાં નથી આવતી. જય સ્વામિનારાયણ. હવે આપણે સાંભળીશું થોડી સ્ટોરીઝ. આ સ્ટોરી છે એજ ઓફ વર્શિપ બાય નવ્યા. જય સ્વામિનારાયણ. મારું નામ નાવ્યા છે. અમે એક પ્રસંગ બોલે છે. In the village of Bhadra, Sakarba once told her son Murti, my dear son, you are young. This is the age to play, not to worship God. Murji asked, Mother, what is the best age to worship God? Sakarba replied, old age is the best age to worship God. You should enjoy life right now. Without saying a word, Murji left the house. Sakarba was happy thinking that Murji had gone to play with his friends. However, Murji had gone to see what the people of old age in his village were really doing. He saw the old men sitting in the village square, gossiping about worldly things, and despite what Murji's mother had told him,
None of the elders were worshiping God. In the evening, Murji returned home and reported, "Mother, none of the old men in the village are worshiping God. They spend their valuable time gossiping. Therefore, I believe that God should be worshipped from young age." Murji explained, "At an old age, without any strength left in my legs, how will I walk to the mandir? My old eyes will not be able to have the darshan of God. There will be no strength in my hands to do anything. How will I chant the names of God? How will I perform service for the saints and devotees?" This young and wise Murji was none other than our Sadhguru Sri Gunatitananda Swami. What we can learn from Murji is that even though we are young, we should not be lazy in doing things such as puja, dandavat, vidakshina, mara, etc. The lesson of this story is worshiping God from a young age is the best time to start. Waiting until we get older is not wise. Jai Swaminarayan. હવે આપણે સાંભળીશું a story of on glory of parent by Shree. Jai Swaminarayan, my name is Shree, and I'm going to tell you a story about glory of parents. Ganesh and Kartikeya both were brothers and sons of Lord Shiva. Once upon a time, they asked Lord Shiva, "O Father, who is the best among us?" Lord Shiva replied to his sons that whoever completes the yatra tour of all holy places of the earth first is the best. Soon after that, Kartikeya, with his faster vehicle of peacock, left for the tour of all pilgrims of the world. Because of tiny vehicle of mouse, Ganeshi was unable to travel fast. Hence, he performed pratiksha of his parents, revering them as the holiest and his world, and he got the benefit of the yatra tour of all pilgrims of the world immediately. Moral: thus, revering parents is of great importance and value. Jai Swaminarayan. હવે એક લાસ્ટ સ્ટોરી છે બાય ક્રિશા. જય સ્વામિનારાયણ. મારું નામ ક્રિશા શાહ છે. હું આજે મહારાજનું એક ચરિત્ર અંગ્રેજીમાં બોલવાની છું. Fate of Four Devotees. Morji Sheth, a disciple of Bhagwan Swaminarayan, resided in the village of Memka. Once he requested Shriji Maharaj to come and bless his village. Shriji Maharaj was pleased by Morji Sheth's love and affection and consented to his wish and asked him to make preparations for his visit. Morji Sheth happily returned to Memka and made the necessary preparations for Maharaj's reception. Shriji Maharaj arrived with a large following of sadhus and devotees. The other Satsangi residents in the village were Hansraj Suthar, Shamji Agalo, and Shamji Kansagra. They all served Maharaj and the entire group for 3 days. On the day of departure, Shriji Maharaj called the 4 devotees and instructed, "Within 20 days, leave this village and settle elsewhere." The 4 devotees were surprised by Maharaj's words, but since it was his command, they left Memka with their belongings.
On the 21st day, the Gaikwad's army, led by Babaji, looted the entire village. The 4 devotees who had obeyed the command of Maharaj were safe and sound. Morji Sheth migrated to Limbadi and settled there. Similarly, Hansraj Suthar migrated to Koladiad, and Shamji Kansagra migrated to Chanpar village. The moral of the story is, God, who is all-knowing, protects those who obey his commands. Jai Swaminarayan. સરસ જોરદાર તાળી પાડજો કે સરસ મજાની સ્ટોરી આપણને મોઢે કરી લર્ન કરીને દીકરી આવી છે. હવે ખાસ એક મેસેજ છે, બાળકો લઈને આવી રહ્યા છે કે આપણે ઘરે 5 જણા હોય તો પહેલાંના જમાનામાં એવું હતું કે વાતચીત કરતા હતા, બહાર રમતા હતા, પણ એક અત્યારે એવું ઇન્સ્ટ્રુમેન્ટ આવી ગયું છે કે જેને લીધે 5 જણા બેઠા હોય ને તો 5 જણા અલગ અલગ ખૂણામાં બેઠા હોય. એ વસ્તુ એ ઘરમાં રહેવા 5 જણા ઘરમાં રહેતા હોય પણ એમ લાગે કે એ બધા ફોરેનમાં રહે છે, એક અમેરિકા રહેતા હોય કે ઇન્ડિયા રહેતા હોય, એ રીતે બેઠા હોય છે. એટલે જે આપણી શાંતિ અંદરની હતી ને એ બધી મોબાઈલ આવ્યા પછી ગુમ થઈ ગઈ છે. એટલે ક્યાં ક્યાં કઈ રીતે વાપરવો, કઈ રીતે ન વાપરવો, એ આમ તો ગાઈડન્સ દેવું જોઈએ વડીલોએ કે મોબાઈલ દિવસમાં કલાક જ વાપરવો જોઈએ. કારણ કે વસ્તુ એવી છે કે એ આવ્યા પછી આપણી શાંતિ વહી ગઈ છે. એટલે એનો મેસેજ અહીંયા ઘનશ્યામ બાળ ચરિત્રના બાળકો લઈને વિધિન 2-3 મિનિટમાં જ તમારી સામે રજૂ થશે. ખાસ એને ચેક કરો, રેડી થઈ ગયો? ક્યાં ક્યાં યુઝ કરો, ક્યાં ન યુઝ કરો, તો તમને જ્યાં સુધી આ પિક્ચર છે, આખું જે સ્ટોરી છે એ મૌન છે, તમને સમજાય તો તાળી પાડજો જોરદાર. બાળકોને ન સમજાય તો પછી યાદ કરજો, પાછળથી સમજાશે. એટલે હવે એ સ્ટોરી લઈને આવે છે આપણા બાળકો. તો આવો ખાસ બાળકો પધારો. 2 મિનિટ. ઘનશ્યામભાઈ કાઢ્યો, ખોલ્યો. સંદીપભાઈ ઉભો રહે, 2 મિનિટ. ફાસ્ટ જાજો, ફાસ્ટ લઈ જજો. ખોલ નાખો, ખોલ નાખો, ખોલ. મ્યુઝિક વાગશે, ફાસ્ટ જશો. ખોલ નાખો ઘનશ્યામભાઈ. તો હવે રજૂ થાય છે મેસેજ સમજાય તો તાળી પાડજો.
જોરદાર તાળી પાડજો. અને ખાલી 3 દિવસની મહેનત છે, બાળકોએ 2 કલાક મહેનત કરીને તમારી સામે પ્રસ્તુત થયા છે. જોરદાર તાળી પાડીને આપણે બાળકોને વધાવીએ. આ ગેરફાયદા હતા, મોબાઈલ યુઝ કરવાના ગેરફાયદા હતા. એટલે તમે જાણી શકો છો કે કઈ કઈ વસ્તુમાં આપણે અત્યારે યુઝ કરવા મળ્યા છીએ. આ તમને થોડોક મેસેજ આપ્યો છે, પણ રિયલમાં એવું છે, આપણે આવું જ કરતા હોય છે. રસોઈ બનાવતા હોય છે અને મોબાઈલ ચાલુ હોય છે, નમક નાખવાનું ભૂલાઈ જાય છે, પછી ઝઘડા ચાલુ થાય છે ઘેરે. એટલે આ બધી એક એક વસ્તુ બધી આપણા લાઈફમાં આપણે કરતા જ હોય છે, પણ એમાં ખાસ ધ્યાન એ રાખવાનું છે કે એનો યુઝ કઈ રીતે કરવો એ શીખવાની જરૂર છે. જો એ નહીં શીખીએ તો ઘરે બધા પ્રોબ્લેમ છે, લાઈફમાં બધી આ પ્રોબ્લેમ છે. એટલે ખાસ આ બાળકોએ તમને મેસેજ આપ્યો કે જ્યાં યુઝ કરવાની જરૂર છે બહુ વધારે પડતા ન યુઝ કરો, એવો મેસેજ આપ્યો. હવે ત્યારબાદ છે ખાસ બહેનોનું સ્પેશિયલ, આમ તો કહેવાય સ્પેશિયલ કે